ટાટા એસ ગાડી વેચવાની છે, સુપર મિન્ટ ગાડી, ન્યૂ મોડલ ગાડી છે, તાત્કાલિક વેચવાની છે હરીશભાઈને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. ટાટા એસ ગાડી છે, સુપર મિન્ટ મોડલ છે, 2015ના મોડલની ગાડી જોવા મળશે. તાત્કાલિક વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે. આખી કંપની કન્ડિશનમાં ગાડી છે. એન્જિન પણ પાવરફુલ કન્ડિશનમાં છે. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો પણ નહીં જોવા મળે. ફૂલ સાચવેલી અને ઓછી ચલાવેલી આ ગાડી છે. એસ ગાડી છે, એટલે કે છોટા હાથી ગાડી છે. તાત્કાલિક વેચવાની છે આ એસ ગાડી હરીશભાઈને. ગાડી એકદમ સારી છે. તમે તમારું સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર આપી અને એક્સચેન્જ પણ કરી શકો છો. તમારું જૂનું ટ્રેક્ટર દઈ અને તમે આ ગાડી લઈ શકશો. વધારે માહિતી માટે હરીશભાઈનો કોન્ટેક કરજો. હરીશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, તેની પણ ટોટલ જવાબદારી, આખી ગાડીની ટોટલ જવાબદારી લેવામાં આવે છે હરીશભાઈ દ્વારા. ગાડીની કિંમત 2,10,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર હરીશભાઈ કિંમત ઓછી કરી દેશે. કિંમત ફિક્સ નથી. બાકી તમે એક્સચેન્જ પણ કરી શકો છો તમારું જૂનું ટ્રેક્ટર આપીને. ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ડુંગરપુર, રાજ્ય છે રાજસ્થાન અને ગામ છે સેન્ડોલા ગામે જોવા મળશે. ગાડી લેવાની હોય તો હરીશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે હરીશભાઈના. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાય લખી મને એક મેસેજ કરજો. હું તમને આપણા યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી આ ગાડી લઈ શકશો. વિડીયોની નીચે જ હરીશભાઈ નામ 81,077 વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.